એ ચંડીપાઠની અંદર મેધા ઋષિના આશ્રમનું બહુ વિશેષ મહત્વ છે. અશ્વિનભાઈ મહારાજ, થેન્ક યુ વેરી મચ. જી બાપુ. હા હા, આપણે અશ્વિન મહારાજે જે બતાવ્યું છે એ મેઘા ઋષિનો આશ્રમ. હવે આપણને ખ્યાલ નથી વર્ષો વીત્યા પછી, કારણ કે એવું કહે છે કે પુનઃપી જન્મ પુનઃપી મરણ, મૃત્યુ પછી જન્મ, જન્મ પછી મૃત્યુ. રામ કૃષ્ણ આ બધા દુનિયામાંથી જતા રહ્યા, પણ સંસ્થા મહાન છે. રામની જન્મભૂમિ મહાન છે, કૃષ્ણની ભૂમિ મહાન છે. આવી રીતે એ દુર્ગાપુરની આગળ જે ગઢ જંગલ નામનું જે વૃક્ષ જંગલ છે, આમ તો ગમે તો 1500 2000 વીઘા જેવું મોટું જંગલ છે. આવું વિશાળ જંગલની અંદર આ મેઘા ઋષિના આશ્રમની અંદર મેં જોયું તો દુર્ગાની વિશાળ કાયની મૂર્તિ પ્રતિમા, જેમાં 25-30 લાખ બંગાળી લોકો એમની પૂજા અર્ચના કરવા આવે છે સાક્ષાત. આગળ કોઈ હવન કર્યો ત્યારે એ મૂર્તિની પરિક્રમા જંગલની અંદર આમ પરિક્રમા કરતા 6 એકર 7 એકરની અંદર. ત્યારે એ મૂર્તિ બેઠી ખંડિત થઈ ગઈ, તૂટી ગઈ. ત્યારે ત્યાંની એક મહિલા છે, જે આજે મહિલા એ પોતાના બાળ બચ્ચા પરિવાર સાથે રહીને મારા ગુરુભાઈની સેવામાં છે, આ યોગી બાબાની. આખો પરિવાર સમર્પણ થઈને સેવા કરે છે. તો મેં કીધું, માં મને પણ આશીર્વાદ આપજે, કારણ કે એમને માતાજીએ સ્વપ્ન આપ્યું કે મારી મૂર્તિને લઈને તમારે મને કોઈ જગ્યાએ ફેરવવાની જરૂર નથી, મને સ્થાયી રહેવા દો. ત્યારે ત્યાંથી નાગ અને નાગણની જોડી નીકળી. અડધા ગામે એમના દર્શન કરી, પૂજાર્ચના કરી અને પાછા મહાકાલીની જે દુર્ગા માતાની મૂર્તિ હતી એની અંદર એ પાછા બંને જોડી સમાઈ ગયા. મિત્રો, એ રાજા હોય આપણને ખબર નથી, દેવી સ્વરૂપ હોય ખબર નથી. આવા અસંખ્ય પરસાઓ ત્યાં મળે છે. આજે અમને એટલું જ કીધું બાપુએ કે તમે 29 તારીખે જાઓ બાબાજી. અમે કીધું, મહારાજજી અમારી ટિકિટ 29ને થઈ છે. તો ભલે મેં તમને કીધેલું કે 30 તારીખે જવાનું. જ્યાં પ્લેન ઉતરવાની તૈયારી હતું અને વાવાઝોડું અને વરસાદ 29 તારીખે થયો 6 વાગે, અને ફ્લાઇટ કન્વર્ટ કરી કલકત્તા બંગાળ ગઈ. ત્યાં પણ ફૂલ વરસાદ, અને મધ્યરાતના 12:30 એ ફ્લાઇટ પાછું આવ્યું, જેમાં બધાય દુર્ગાપુરના બધા પેસેન્જરો અને પછી 12:30 ઉતર્યા. એ ફ્લાઇટ પછી દિલ્હી ગઈ. અમે 2:30 વાગે દિલ્હી પહોંચ્યા. આજે સવારે महाराज ફોન આવ્યો, બોલે महाराज मैंने आपको कहा था. मैं बोला हमारी गलती हो गई, हमने सुना नहीं था, लेकिन हम तो 30 तारीख को जाते, और 30 तारीख को हम 2 बजे 2 वागे में आश्रम में सूरत पहुंचा बाय रोड. આવા મહાપુરુષો, આવા નહીં, કોઈ પણ સાધુ સંત તમને કહે કે આજે રોકાઈ જાઓ અથવા કાલની ટિકિટ કરાવો, તો જરૂર એનો અનાદર ન કરતા મિત્રો. આવું મારા જીવનમાં તો અસંખ્ય વાર બન્યું છે, અને દરેકના જીવનમાં બનતું હોય છે. એટલે જ્યારે સંત વાક્યમ જનાર્દનમ, સાધુના મુખથી, બ્રાહ્મણના મુખથી બ્રહ્મ વાક્યમ જનાર્દનમ, એના બંનેના મુખમાંથી નીકળેલા શબ્દો એ ભગવાનના મુખના શબ્દો હોય છે. આવો સુંદર મેઘા ઋષિનો આશ્રમ, જેની અંદર મા ભગવતી દુર્ગાની આરાધના કરી અને આજે